નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઉદ્યોગ માટે એક સારા સમાચાર છે। ઉદ્યોગ માટે સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, તેની માહિતી આપશે કે ઉદ્યોગો છે તેને ઓછા વ્યાજે લોન મળશે, તેને કેવી રીતે લાભ મળશે તેની માહિતી આપશું। મિત્રો, ખાલી ઉદ્યોગ પૂરતું જ નથી, તમે નાનો વ્યવસાય ચલાવતા હોય, નાના દુકાન ચલાવતા હોય તો પણ તમને ઓછા વ્યાજે લોન મળી શકે છે। તેના માટે શું પ્રોસેસ કરવાની છે તેની માહિતી આપશું, સાથે સરકારે જે ઓફિશિયલ જાહેરાત કરી છે તેની પણ માહિતી આપશું। તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, અહીંયા ન્યૂઝપેપરનું કટિંગ છે, તમે જોઈ શકો છો। એમએસએમઈ થકી મોટા પાયે રોજગારી વધે તે માટે સીએમ રૂપાણીનું આયોજન। એમએસએમઈ ને ધમધમતા કરવા બેંકો 9.25% પણ ઓછા દરે લોન સહાય આપશે। મિત્રો, એમએસએમઈ એટલે શું, તો એનું ફૂલ ફોર્મ તમને કહી દઉં, માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ। મિત્રો, એમએસએમઈને લગતો એક ડિટેલ વિડીયો પણ આપણી ચેનલમાં છે કે એમએસએમઈ ઉદ્યોગ એટલે શું, તેની લિંક પણ તમને ઉપર આઈ બટન અથવા તો આ વિડીયો પૂરો થાય ત્યારબાદ તે વિડીયો દેખાશે, ત્યાં ટચ કરી તમે એમએસએમઈ ઉદ્યોગ વિશે તમામ માહિતી મેળવી શકશો। વધુ લોનની સગવડતા છે તેવા એમએસએમઈને વધારા માટે કોઈ માર્જિન મની આપવાના નહીં રહે। એટલે એમએસએમઈને લગતી સીએમ રૂપાણી એવું આયોજન કરે છે કે તેને ધમધમતા કરવા માટે 9.25%થી પણ ઓછા દરે તેમને લોન અપાશે। હવે સરકારે શું ઓફિશિયલ નિર્ણય લીધા છે એની વાત આગળ કરી। મિત્રો, અહીંયા જોઈ શકો છો, આ સરકારની ઓફિશિયલ માહિતી છે, સરકારે જાહેર કરેલી માહિતી છે, તેમના સાઇટ ઉપર અપલોડ કરેલી માહિતી છે। તમે જોઈ શકો છો, કોરોના કોવિડ-19ની સ્થિતિમાંથી બહાર આવી એમએસએમઈ એકમોને પ્રોત્સાહિત આર્થિક ઔદ્યોગિક ગતિવિધિઓનો મહત્તમ લાભ લે, આપત્તિને અવસરમાં પલટાવનારનું ખમીર ગુજરાતના એમએસએમઈ ઝળકાવે, શ્રી વિજયભાઈ રૂપાણીનું એમએસએમઈ એકમોને પ્રેરક આહવાન। મિત્રો, એમએસએમઈ એકમ એટલે તમને સેજ ટૂંકમાં માહિતી આપી દઉં, તમારો કોઈ પણ ધંધો હોય તો તેને તમે એમએસએમઈ અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી શકો છો। સાવ સરળ પ્રોસેસ છે, માત્ર 5 મિનિટમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી તમારા ઉદ્યોગનું એમએસએમઈનું પ્રમાણપત્ર મેળવી શકો છો। તેમાં કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન અપલોડ કરવાના નથી, માત્ર અમુક પ્રાઇમરી ડિટેલ ભરી તમને આ પ્રમાણપત્ર મળે છે અને આ પ્રમાણપત્ર તમારા ઉદ્યોગ વ્યવસાયને મળી જાય તો તેના દ્વારા તમને સરળતાથી બેંકમાં લોન મળે છે। તેમજ એમએસએમઈ ઉદ્યોગને સરકાર ઘણી બધી સહાય આપે છે, તે અંગેના 2 ડિટેલ વિડીયો છે। બંને વિડીયો, આ વિડીયો પૂરો થાય ત્યારે સ્ક્રીન ઉપર દેખાશે અથવા તો આઈ બટનમાં છે, તે અચૂક વિડીયો જોજો, એટલે એમએસએમઈને લગતી તમામ માહિતી તમને મળી જશે। હવે આમાં આગળ વાત કરી તો બેંક એમએસએમઈને સરળતાથી લોન આપે। ગુજરાતમાં એમએસએમઈ લોન રિકવરી રેટ 95%થી વધુ, 33 લાખથી વધુ એમએસએમઈ 1.5 કરોડ લોકોને રોજગારી આપે છે। એટલે કે એમએસએમઈને બેંક લોન આપે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે રિકવરી રેટ 95%થી વધુ છે, એટલે બેંકના રૂપિયા ખોટા થાય એવું નથી ને સાથે સાથે 33 લાખથી વધુ એવા એકમો છે જે એમએસએમઈ ઉદ્યોગોવાળા જે 1.5 કરોડ માણસોને ગુજરાતની અંદર રોજગારી આપે છે। એટલે રૂપાણી સાહેબનું આ નિવેદન છે। આગળ ડિટેલમાં માહિતી મેળવી તો મુખ્યમંત્રી શ્રીએ નાયબ મુખ્યમંત્રી શ્રીઓએ વિડીયો કોન્ફરન્સ યોજી હતી। રાજ્યના એમએસએમઈ એકમોને ઝડપી બેંક લોન વ્યાજ દર રાહત આપી અર્થતંત્રને પુનઃચેતનવંતું બનાવવા બેંકર્સ, વેપાર ઉદ્યોગો અગ્રણીઓ સાથે મંથન ચિંતન કર્યું હતું। હવે બેંકર્સ દ્વારા એમએસએમઈ એકમો માટે કરાઈ છે તે મહત્વપૂર્ણ જોગવાઈ કઈ છે, તો હયાત એમએસએમઈ કસ્ટમરને વધારાની મળેલી લોન માટે માર્જિન મની નહીં લેવાય, મહત્તમ વ્યાજ દર 9.25%થી પણ ઓછા વ્યાજ દરે બેંકર્સ લોન આપી કોરોનાની સ્થિતિમાંથી ઝડપી પૂર્વ થવા સહાયરૂપ થશે। એટલે વધુમાં વધુ 9.25%નો વ્યાજ દર લોન છે, તેના કરતાં પણ ઓછા વ્યાજ દરે લોન તમને બેંક આપી શકે છે। લોન સહાયના ફોલોઅપ માટે જિલ્લા સ્તરે કલેક્ટરના અધ્યક્ષસ્થાને કમિટીની રચના, વેપાર ઉદ્યોગ સંગઠનો અને એમએસએમઈ એકમોને સંગઠનોના પ્રતિનિધિઓનો સમાવેશ કરાશે। એમએસએમઈ અંતર્ગત આવરી લેવાયેલ સર્વિસ સેક્ટરને પણ લોનનો લાભ અપાશે। હવે મિત્રો, સરકાર દ્વારા જે બીજી બધી માહિતી જાહેર કરવામાં આવેલી છે, આ ઓફિશિયલ માહિતી છે, તો વિડીયો ખાસ અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી પૂરી સમજાઈ શકે। આગળ જોઈએ, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ પણ આ કોન્ફરન્સમાં જોડાયા હતા। મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ભારત સરકારે પણ કોવિડ-19ની સ્થિતિમાંથી વેપાર ઉદ્યોગ, નાના લઘુ ઉદ્યોગને બેઠા કરવા
જે 20 લાખ કરોડનું પેકેજ જાહેર કર્યું છે તેમાં 3.5 લાખ કરોડનું પેકેજ છે તે એમએસએમઈ માટે આપ્યું છે. એટલે આપણે ખબર છે કેન્દ્ર સરકારે 20 લાખ કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે તેમાંથી પણ 3.5 લાખ કરોડ છે તે એમએસએમઈ માટે ફાળવવામાં આવ્યા છે. એમએસએમઈ એકમોને કોલરેટર ફ્રી લોન આપવાની પણ સરકારે જાહેરાત કરી છે. તેનો મહત્તમ લાભ ગુજરાતના એમએસએમઈ એકમોને મળે તે માટે તેમણે બેન્કર્સને પ્રોએક્ટિવ થવાનું પણ સૂચન કર્યું હતું. વિજયભાઈ રૂપાણીએ કહ્યું છે કે ગુજરાતમાં 33 લાખથી વધુ એમએસએમઈ એકમો દ્વારા 1.5 કરોડથી વધુ લોકોનો રોજગારી મળે છે અને આવા એમએસએમઈ એકમોનો રિકવરી રેટ છે તે 95%થી વધુ છે. તેમણે બેન્કર્સને એવો અનુરોધ કર્યો હતો કે રિઝર્વ બેન્ક રેપો રેટ ઘટાડ્યો છે તેમજ લિક્વિડિટી ફેસિલિટી વધુ વ્યાપક બની છે ત્યારે રાજ્યના એમએસએમઈ એકમોને પણ વધુ સરળતાથી લોન સહાય મળે તો આપણે વિકાસની રફતાર વેગવંતી બનાવી શકશું. મુખ્યમંત્રીએ એમએસએમઈ કમિશનરેટ, સિંગલ વિન્ડો ઓપરેશન સિસ્ટમ વગેરે દ્વારા બેંક અને એમએસએમઈ વચ્ચે સરકાર સેતુરૂપ બને તેમ પણ તેમને જણાવ્યું હતું. આ સંદર્ભે વિડીયો કોન્ફરન્સમાં મુખ્યમંત્રીના અગ્ર સચિવ અને ઉદ્યોગ અગ્ર સચિવ શ્રી M.K. દાસ અને ઉદ્યોગ વિભાગના અધિકારીઓ સાથે બેન્કર્સની વિશેષ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. તદનુસાર બેંકોએ કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય કર્યા છે જેમાં એવું નિર્ધારિત કરવામાં આવ્યું છે કે બેંકમાં હયાત એમએસએમઈ કસ્ટમર જેમને વધુ લોનની સગવડતા મળેલી છે તેમણે આ વધારા માટે કોઈ માર્જિન મની આપવાના રહેશે નહીં. જે એમએસએમઈ એકમો નવી લોન લેશે તેમને માર્જિન મની આપવાના રહેશે. એટલું જ નહીં, એમએસએમઈ અંતર્ગત સમાવેશ થયેલી સર્વિસ સેક્ટર ઇન્ડસ્ટ્રીને પણ બેંક લોનનો લાભ બેન્કર્સ આપશે. એટલે જે નવી લોન લેશે તેને માર્જિન મની આપવાના રહેશે. મુખ્યમંત્રીના અગ્ર સચિવ અને ઉદ્યોગ અગ્ર સચિવ શ્રી M.K. દાસે આ કોન્ફરન્સમાં વિષય સ્પષ્ટ કરી ગુજરાતના એફડીઆઈ ગ્રોથ રેટ દેશ કરતાં 17 ગણું વધારે છે તેનો શ્રેય મુખ્યમંત્રીના નેતૃત્વને આપ્યો હતો. એમએસએમઈ સેક્ટરના વિકાસમાં પણ ગુજરાત દેશમાં મુખ્યમંત્રીના દિશા નિર્દેશનમાં અગ્રેસર છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. અને ઉદ્યોગ કમિશનર શ્રી રાહુલ ગુપ્તા, એમએસએમઈ કમિશનર શ્રી રંજીત કુમાર તથા ઇન્ડેક્સ્ડ બીના એમડી નીલમ રાની આ બેઠકમાં હાજર હતા, જોડાયેલા હતા. મિત્રો, તો એમએસએમઈ અંતર્ગત જે સરકાર વિશેષ સહાય આપશે બેંક પણ એના માટે તત્પર છે. એટલે તમે એમએસએમઈ ઉદ્યોગમાં હજી સુધી રજીસ્ટ્રેશન ન કરેલું હોય તો કરી લેજો અને રજીસ્ટ્રેશન કરેલું હોય તો બેંકે જઈ તપાસ કરજો. તમને આ અંતર્ગત સહાય મળશે, લોન મળશે, 9%ના વ્યાજ દરની આસપાસ લોન મળશે તેવી સરકારે જાહેરાત કરી છે. મિત્રો, હવે સ્ક્રીન ઉપર એમએસએમઈ અંતર્ગતને લગતા 3 વિડીયો તમને દેખાશે. તે દરેક વિડીયો તમે અચૂક જોજો જેથી તેને લગતી ડિટેલમાં માહિતી તમને મળી જાય. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય